નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું ઇન્ટરનેટ વિશે। ઇન્ટરનેટનો ઉપયોગ તો આપણે સૌ કોઈ કરીએ છીએ, પરંતુ તમે આ એક પ્રોબ્લેમ ફેસ તો ચોક્કસ કર્યો હશે કે જે લોકોને મિનિમમ ડેટા પેક હોય છે કે રોજનું 1.5 GB અથવા 1 GB ડેટા પેક આવતું હોય છે રોજનું। તો એ સમય દરમિયાન તમે દિવસમાં અડધો દિવસ તો થયો હોય અને એમાં તમને મેસેજ આવી જાય કે તમારું 50% ઇન્ટરનેટ પૂરું થઈ ગયું છે અથવા તો 80% ડેટા પેક પૂરું થઈ ગયું છે। તો એ સમય દરમિયાન તમને ચોક્કસથી પ્રશ્ન થતો હશે કે મેં આટલું ડેટા કે આટલું ઇન્ટરનેટ મેં યુઝ નથી કર્યો, તો આ ઇન્ટરનેટ કેવી રીતે પતી ગયું? તો એ ડેટા પેક પૂરું જલ્દી કેમ થઈ જાય છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું। સાથે સાથે હું તમને એવા 4 સેટિંગ કરી આપવાનો છું કે તમારું આ ઇન્ટરનેટ છે એ 24 કલાક ચાલશે। 24 કલાક એટલે કે જે તમને 2 GB ડેટા પેક મળે છે, 1.5 GB ડેટા પેક મળે છે, તે આખો દિવસ ચાલશે। એના માટે તમારે ફક્ત 4 સેટિંગ કરવાના છે। તો ચાલો આ 4 સેટિંગ કયા છે તેના વિશે આપણે થોડું વધારે જાણીએ। સૌથી પહેલા આપણે ઓપન કરવાનું છે YouTube ની અંદર તમને અહીંયા લાસ્ટમાં તમારો ફોટો દેખાતો હશે, એટલે કે જો તમે જીમેલ ઉપર તમારો ફોટો મૂક્યો હશે તો તે દેખાશે અથવા તો તમારા નામના પ્રથમ નામના કેરેક્ટર દેખાતા હશે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા ઉપર સેટિંગનું ઓપ્શન દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। જેવું તમે સેટિંગ ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમે અહીંયા થોડુંક ઉપર કરશો તો અહીંયા તમને જોવા મળી જશે વિડીયો ક્વોલિટી પ્રેફરન્સ, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે ડેટા સેવર। આ ઓપ્શન તમે સિલેક્ટ કરી લેશો એટલે ઇન્ટરનેટનો વપરાશ ઓછો તો થશે, પરંતુ સાથે સાથે તમારી પિક્ચર ક્વોલિટી છે એ તમારે થોડીક કોમ્પ્રોમાઇઝ કરવી પડશે, પરંતુ ડેટા તમારો ચોક્કસથી બચશે। ઇન્સ્ટાગ્રામ ઓપન કરવાનું છે અને ત્યારબાદ અહીંયા આપણી જે પ્રોફાઇલ ફોટો હોય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા જે આ 3 ડોટ દેખાય છે, એટલે કે 3 ડોટ નહીં પણ 3 લીટી દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા થોડીક વાર માટે તમારે રાહ જોવાની છે। ત્યારબાદ તમે અહીંયા થોડાક ઉપર જશો તો એની અંદર તમને અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે ડેટા યુઝેસ એન્ડ મીડિયા ક્વોલિટી, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા ડેટા સેવર નામનું ઓપ્શન છે તેને તમારે અહીંયા ઓન કરી લેવાનું છે, જેનાથી શું થશે તમારા મોબાઈલની અંદર જે એકદમ હાઈ ક્વોલિટીમાં જે તમે રીલ્સ જોવામાં જે તમે સમય આપો છો તે હાઈ ક્વોલિટીમાં પ્લે થતા હોય છે, પરંતુ ઓછી MBમાં પણ તમારે હવે એ વિડીયો પ્લે થશે અને એ ઇન્ટરનેટનો બચાવ પણ કરશે। ફેસબુક ઓપન થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા પ્રોફાઇલ ફોટો દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમારે અહીંયા ડેટા યુઝેસ નામનું ઓપ્શન શોધવાનું છે। અહીંયા તમે ઓપ્શન જોઈ શકો છો કે ડેટા યુઝેસ લેંગ્વેજના નીચે ઓપ્શન દેખાઈ રહ્યું છે। ત્યારબાદ તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા નીચે ઓપ્શન આપેલું છે બીજા નંબરમાં ડેટા સેવર, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે। તો આનાથી શું થશે, તમારા મોબાઈલની અંદર જે ઇન્ટરનેટનો વધારે વપરાશ થાય છે તે વપરાશ ઓછો થશે। ચોથું સેટિંગ તમને જણાવી દઉં તો વોટ્સએપ તમારે ઓપન કરવાનું છે। વોટ્સએપની અંદર આપણે 3 ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે, ત્યારબાદ અહીંયા સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે। એની અંદર ઓપ્શન આપેલું છે સ્ટોરેજ એન્ડ ડેટા, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા તમને નીચે 3 ઓપ્શન દેખાતા હશે વેન યુઝિંગ મોબાઈલ ડેટા, તો આની અંદર મોટા ભાગનાને બધાને આ ઓપ્શન ચાલુ હોય છે, પરંતુ આપણે આ ઓપ્શન બંધ રાખવાના છે। જ્યારે તમે ઈચ્છો જે ફોટો અથવા વિડીયો ડાઉનલોડ કરવા માંગો છો તે તમે જાતે ક્લિક કરો ત્યારે જ થાય, ઓટોમેટિક થશે નહીં, જેનાથી તમારું સ્ટોરેજ પણ ઓછું થશે, સાથે સાથે તમારા મોબાઈલનો ડેટાનો વપરાશ પણ ઓછો થશે। અને જ્યારે વાઈફાઈ સાથે કનેક્ટ હોય ત્યારે પણ તમારે આ ઓપ્શન કોઈ ચાલુ હોય તો તમારે આ ઓપ્શન તમામ બંધ કરી લેવાના છે, જેથી કરીને તમારા મોબાઈલની અંદર ઓટોમેટિક કોઈ ફાઇલ અથવા વિડીયો ડાઉનલોડ ન થાય। મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો। અને હા, આપ જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે। તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં।